was giving a big hug. Vishnu Bhagavan ne jane baji padto hoy. Evi eni chesta hoti. Ava madhur swarup ne potani najar samaksh pratyaksh joine બાળક બીજું કશું કરી શક્યો નહીં. એના મોઢા ઉપરનો ભાવ એવો હતો, અવાચક નજરે જોઈ રહ્યો, અવાચક સ્વરૂપે જોઈ રહ્યો. અને કેમ ન જોઈ રહે? ધ્રુવે કોને જોયા હતા? એક વિવેચક લખે છે, અનંત બ્રહ્માંડોને, અનેક બ્રહ્માંડોને પોતાની લીલાથી ગુમ. વિષ્ણુ ભગવાને એના મુખનો ભાવ પામીને બ્રહ્મમય ન કંબુના, બ્રહ્મમય અત્યંત પવિત્ર કંબુના એટલે શંખ વડે સ્પર્શ બાલમ કૃપયા કપોલે. બાળકના મસ્તક ઉપર, લમણા ઉપર વિષ્ણુ ભગવાને પોતાનો કંબુ લગાડ્યો, પોતાનો શંખ લગાડ્યો એના કપોલે અને એના કંઠે, એના કંઠ ઉપર અને એના કપોલ ઉપર એમણે એક શંખ લગાડ્યો. અને જેવો બ્રહ્મમય, જેવો પવિત્ર શંખ, શંખ એ ધ્વનિનું પ્રતીક છે, જેવો કંબુ, જેવો શંખ ધ્રુવજીના કંઠને લાગ્યો, મસ્તકને લાગ્યો, ધ્રુવ તો ધન્ય બની ગયો. અને જેવો કંઠ, જેવો કંબુ લાગ્યો એની સાથે ધ્રુવને વાચા ફૂટી, અને ધ્રુવને જે અનુભવ થયો એ અનુભવની, એ અનુભવનો સાક્ષાત્કાર વ્યાસ મુનિએ એક શ્લોકમાં રજૂ કરેલો છે. બહુ સુંદર શ્લોક છે, ઉપનિષદના જ્ઞાનનો ખજાનો એમાં ઠલવાયેલો છે. બાળક ગાય છે, યો અંતઃપ્રવિશ્ય મમ વાચમ ઇમાં પ્રસોપ્તામ. યહ એટલે જે આ વિષ્ણુ ભગવાન મમ અંતઃપ્રવિશ્ય, મારા અંદર પ્રવેશ કરીને, મારા અંતઃકરણમાં પ્રવેશ કરીને મમ વાચમ ઇમાં પ્રસોપ્તામ, મારી આ સુતેલી વાણીને, મારી આ મૃત વાણીને જાણે, અંતઃપ્રવિશ્ય મમ વાચમ ઇમાં પ્રસોપ્તામ સંજીવયતી, જાણે પુનઃ જાગૃત કરે છે. સંજીવયતી સમગ્ર શક્તિધર સ્વધામના, સમગ્ર શક્તિને ધારણ કરનારા એવા વિષ્ણુ ભગવાન પોતાના તેજથી મારી આ વાણીને સંજીવયતી, જાગૃત કરે છે. કંબુનો સ્પર્શ થયો એની સાથે બાળક ગાવા લાગ્યું, અંતઃપ્રવિશ્ય મમ વાચમ ઇમાં પ્રસોપ્તામ સંજીવયતી અખિલ લોક ધર શક્તિધામના. અત્યંત તેજવાળા વિષ્ણુ ભગવાન જાગૃત કરે છે. અને બીજા કોને? અન્યાંશ્ચ હસ્ત ચરણ શ્રવણત્વગાદિન, મારા હાથને, મારા ચરણને, મારા શ્રવણને, મારી ત્વગ, મારી ત્વચાને અને બીજા બધી ઇન્દ્રિયોને, પ્રાણાન નમો ભગવતે પુરુષાય તસ્મિન, મારા પ્રાણોને આ ભગવાન વિષ્ણુ મારા અંદરમાં પ્રવેશ કરીને જાણે જાગૃત કરે છે. ધ્રુવને વિષ્ણુ ભગવાનની શક્તિનો સાક્ષાત્કાર એના અંગ પ્રત્યંગમાં થાય છે. તમે જુઓ, એને અંગ પ્રત્યંગમાં વિષ્ણુ ભગવાનની શક્તિનો સાક્ષાત્કાર થયો. બોલાવે છે કોણ? આ વિષ્ણુ બોલાવે છે. મારા હાથને હલાવે છે કોણ? આ વિષ્ણુ હલાવે છે. મારા ચરણને ચલાવે છે કોણ? આ વિષ્ણુ ચલાવે છે. મારા પ્રાણોને ધબકાવે છે કોણ? આ વિષ્ણુ ધબકાવે છે. તમે જુઓ, એ પ્રાણોનો પણ પ્રાણ, એ આંખોનો પણ આંખ, એ શ્રવણનો પણ શ્રવણ, ઉપનિષદનું તત્વ જ્ઞાન એમાં ઠાંસી ઠાંસીને ભરેલું છે. એ કેનો ઉપનિષદ છે? મુખ્ય ઉપનિષદો તો ઘણા છે, એમાં મુખ્ય 11 ઉપનિષદો. એમાં પહેલું ઉપનિષદ છે ઈશ, ઈશાવાસ્ય ઉપનિષદ. બીજું ઉપનિષદ છે કેન ઉપનિષદ. એ કેન ઉપનિષદમાં ઋષિ અને ગુરુ અને શિષ્ય વચ્ચે સંવાદ છે. શિષ્ય ગુરુને એમ પૂછે છે, કેને શીતમ પ્રસતિ મે મનઃ, કેને શીતમ, આ મારા મનને કોણ ચલાવે છે? આ મારી આંખોને કોણ દેખાડે છે? આ મારા કાનને કોણ સંભળાવે છે? ત્યારે ઋષિ એને જવાબ આપે છે, જે કાનનો પણ કાન છે, જે પ્રાણનો પણ પ્રાણ છે,
તમે જુઓ, આપણને એમ લાગે કે આપણી આંખ જુએ છે, પણ આંખનો દેવતા મરી જાય પછી આંખ જોતી નથી. આ કાન સાંભળે છે, આ તો સ્થૂળ કાન છે. આપણો આ કાન એમનું એમ હોય તો પણ આપણે બેરા થઈ ગયા હોઈએ. તો કાનનો દેવતા જતો રહ્યો છે, જે પ્રાણનો પણ પ્રાણ છે. તો એવા કેન ઉપનિષદના ઋષિનો જે પ્રશ્ન છે, આ કોણ ચલાવે છે બધું, એ પ્રશ્નનો જવાબ ધ્રુવ પાસે છે. કેને શીતમ પતતિ મે મનઃ, ધ્રુવ કહે છે, અંત પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસોક્તા સંજીવયતિ અખિલ શક્તિ ધરસ્વ ધામના. આ મારી વાણીને, મારા શ્રવણને, મારા ચરણને, મારા હસ્તને, મારા પ્રાણોને આ ઈશ્વર ચલાવે છે. જુઓ, પ્રાણોનો પણ એ પ્રાણ છે. માણસને ડેથ બેડ ઉપર હોય, મૃત્યુ શૈયા ઉપર હોય, ઓક્સિજનનો સિલિન્ડર લાવી અને આપણે એની બાજુમાં રાખ્યો હોય, એને આપણે આપણને એમ કે આ ઓક્સિજનથી આ શ્વાસ ચાલે છે, ઓક્સિજનથી શ્વાસ ચાલે છે, પણ એ તો સ્થૂળ પ્રાણ છે. એ પ્રાણોનો પણ પ્રાણ જ્યારે એમાંથી જતો રહે ત્યારે ઓક્સિજનનો સિલિન્ડર પણ કામ લાગતો નથી. એ પ્રાણોનો પ્રાણ તો કોઈક બીજો જ છે. ત્યારે ધ્રુવને આવી પોતાની અડગ નિર્ધાર અને પ્રબળ ઈચ્છાશક્તિથી ધ્રુવ ભગવાન વિષ્ણુના દર્શન પામ્યો. અને કથા એમ કહે છે કે ધ્રુવની ભક્તિ સકામ ભક્તિ હતી. વિષ્ણુ ભગવાને એને હજારો વર્ષ સુધી રાજ કરશે એવું વરદાન આપ્યું, અને એ વરદાન પ્રમાણે ધ્રુવ હજારો વર્ષ સુધી રાજ કરી, નિર્વિઘ્ને રાજ કરી, અને પછી એનો અંત પણ બહુ સરસ બતાવ્યો છે. રાજ કરી અને જ્યારે નિવૃત્ત થયો ત્યારે પણ ભાગવતકારી શ્લોક લખે છે કે મૃત્યુ મૂર્ધની પદમ દત્વા જગામ અદ્ભુતમ ગૃહમ. જ્યારે એનો સમય આવ્યો ત્યારે મૃત્યુ ઉપર પગ મૂકીને, મૃત્યુના મસ્તક ઉપર પગ રાખીને ધ્રુવ જગામ સ્વગૃહમ, પોતાને ઘેર ગયો ધ્રુવ. જો સ્વગૃહમ શબ્દનો પ્રયોગ બહુ રોમાંચક છે. મૃત્યુના મુખ ઉપર પગ મૂકીને ધ્રુવ પોતાને ઘેર ગયો. પહેલાં તો મૃત્યુના મસ્તક ઉપર પગ મૂક્યો એટલે એનો અર્થ એ થયો કે એણે મૃત્યુને જીતી લીધું. એ જીવતો પોતાના સદેહે સ્વમ ગૃહમ જગામાં પોતાને ઘેર ગયો. શબ્દ પ્રયોગ બહુ રોમાંચક છે. ધ્રુવ પોતાને ઘેર ગયો. કોણ પોતાને ઘેર ગયો? આપણે બધા આપણા ઘરથી છૂટા પડી ગયેલા છીએ. આપણે આપણા ઘરથી છૂટા પડ્યા હોય અને ઘરથી ભૂલા પડી ગયા હોઈએ. ઘરથી ભૂલો પડી ગયેલો માણસ હોય એને એનું ઘર જડતું ન હોય તો એ કેવો ભાટકા મારતો હોય. એ ઘર શોધવા માટે કેવા ફાંફા મારે, કેવા ભાટકા મારે, કેવા કેવા માર્ગો અપનાવે. એમ વ્યાસજીનો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે બધા પણ આપણે આપણા ઘરથી ભૂલા પડેલા છીએ. ઘરથી ભૂલા પડેલા આપણે બધા માણસો આપણું ઘર શોધવા માટે જુદા જુદા પ્રયત્નો કરીએ છીએ. તેઓ એક સંસ્કૃતમાં ઉક્તિ છે કે દુઃખાદ ઉજ્જવિજતે સર્વ સર્વસ્ય સુખમીપ્સિતમ. બધાને દુઃખનો કંટાળો આવે અને બધાને સુખ ગમે છે, બધા સુખની શોધમાં જાય છે. તો બધા સુખની શોધમાં કેમ જાય છે? બધાને સુખ જોઈએ છે, બધાને આનંદ જોઈએ છે. આપણા બધાની પ્રવૃત્તિ સુખની શોધ માટે છે. તો સુખની શોધ માટે કેમ છે? કારણ કે આપણે આનંદરૂપ, આનંદ સ્વરૂપ પરમાત્માના સંતાનો છીએ. આપણું મૂળ સ્વરૂપ આનંદનું છે. મૂળ સ્વરૂપ આનંદનું છે એટલે આનંદના આપણા મૂળ સ્વરૂપને આપણે ઘેર જવા માટે આપણે આ જુદા જુદા માર્ગો અપનાવી, સુખના માર્ગો અપનાવી અને એને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ધ્રુવ પણ મૃત્યુ મૂર્ધની પદમ દત્વા જગામાં અદ્ભુતમ ગૃહમ, પોતાને ઘેર ગયો. ત્યારે ધ્રુવના આખ્યાન દ્વારા આપણને વ્યાસ મુનિ શું કહેવા માગે છે એ આપણે પછી જોઈએ. પણ ધ્રુવ પણ એક, તમે જો બાળક, 5-7 વર્ષનો બાળક પોતાની પ્રબળ ઈચ્છાશક્તિ અને અડક નિર્ધાર દ્વારા એણે ભૂમાએવ સુખમ પ્રાપ્ત કર્યું. એણે ઉપસ્થાન પ્રાપ્ત કર્યું જે અવિચળ સ્થાન છે. તમે જો એને